નમસ્તે મિત્રો, દ્વિચલ સુરેખ સમીકરણના આ વિડીયોમાં તમારું સ્વાગત છે। અગાઉના વિડીયોમાં આપણે દ્વિચલ સુરેખ સમીકરણને ઉકેલતા શીખ્યા। આજે આપણે તેનાથી સંબંધિત કેટલાક પ્રશ્નોને ઉકેલીશું। ચાલો શરૂ કરીએ આપણા પહેલા પ્રશ્નથી। આપેલ સમીકરણના 4 ઉકેલ જણાવો। પહેલું સમીકરણ લઈએ છીએ। 8x બરાબર 2y પહેલો ઉકેલ શોધવા માટેનો એક સરળ ઉપાય છે કે આપણે x બરાબર 0 માની લઈએ છીએ અને y ની કિંમત શોધીએ છીએ। આ સમીકરણમાં x ની કિંમત 0 મૂકવાથી y ની કિંમત 0 મળે છે। એટલા માટે 0 0 આ સમીકરણનો એક ઉકેલ છે। હવે x ની કિંમત 1 લઈએ છીએ અને આ સમીકરણ 8x બરાબર 2y માં x ની કિંમત 1 મૂકવાથી આપણને એક ચલવાળું સુરેખ સમીકરણ મળશે અને તેને ઉકેલતા y ની કિંમત 4 મળી। આથી 1 4 આ સમીકરણનો બીજો ઉકેલ છે। આ વખતે y ની કિંમત -1 લઈએ છીએ અને સમીકરણમાં મૂકીએ છીએ અને તેનો ઉકેલ શોધીએ છીએ। આપણને x ની કિંમત મળી -1/4 એટલે કે -1/4 -1 એક બીજો ઉકેલ છે। અત્યાર સુધીમાં આપણે 3 ઉકેલ મેળવી ચૂક્યા છીએ। ચોથો ઉકેલ તમે જાતે શોધો। ઉકેલ શોધવા માટે તમે વિડીયોને રોકી શકો છો। હવે આપણે બીજું સમીકરણ લઈએ અને તેનો પણ ઉકેલ મેળવીએ। 5m + 3n બરાબર 7। આ સમીકરણમાં m ની કિંમત 0 મૂકવાથી n ની કિંમત મળશે 7/3। આપણને આ સમીકરણનો પહેલો ઉકેલ મળ્યો 0 7/3। હવે m ની કિંમત 1/5 મૂકીએ અને સમીકરણનો ઉકેલ મેળવીએ। સમીકરણનો ઉકેલ મેળવતા n ની કિંમત મળી 2। આ રહ્યો સમીકરણનો બીજો ઉકેલ। હવે n ની કિંમત 0 લઈએ અને સમીકરણમાં મૂકીને m ની કિંમત શોધીએ। અહીં m ની કિંમત મળી 7/5 એટલે કે 7/5 0 એ સમીકરણનો બીજો ઉકેલ છે। હવે આપણે સમીકરણનો બીજો એક ઉકેલ જોઈએ। તેને તમે જાતે શોધો। શોધવા માટે તમે વિડીયોને રોકી શકો છો। આપણે એક બીજો પ્રશ્ન જોઈએ છીએ। આપેલા વિકલ્પોમાંથી કયો વિકલ્પ આ સમીકરણ 2x + y બરાબર 10 નો ઉકેલ છે? આ પ્રશ્નનો ઉકેલ આપણે કેવી રીતે ઉકેલીશું? આપણે આપેલ બધા વિકલ્પોની કિંમત બધા સમીકરણોમાં મૂકીને જોઈશું કે જમણી બાજુ ડાબી બાજુ બરાબર છે કે નહીં। જો હોય તો તે વિકલ્પ સમીકરણનો ઉકેલ છે। હવે આ વિડીયો રોકીને પ્રશ્ન ઉકેલવાનો પ્રયત્ન કરીએ। ચાલો જોઈએ પહેલો વિકલ્પ। તેમાં x અને y બંનેની કિંમત 1 છે। સમીકરણમાં x અને y 1 મૂકવાથી સમીકરણની કિંમત મળે છે 3, જે 10 બરાબર નથી। આથી 1 1 એ આ સમીકરણનો ઉકેલ નથી। હવે બીજો વિકલ્પ 2 1 નો પ્રયોગ કરીએ છીએ। તેમાં x ની કિંમત 2 અને y ની કિંમત 1 છે। સમીકરણમાં મૂકવાથી મળે છે 5। આથી આ વિકલ્પ પણ સમીકરણનો ઉકેલ નથી। હવે આપણે ત્રીજો વિકલ્પ લઈએ છીએ। વિકલ્પ 4 2 તેમાં x ની કિંમત 4 છે અને y ની કિંમત 2। હવે તેને પણ સમીકરણમાં મૂકીને જોઈએ। તેમાં સમીકરણની જમણી બાજુએ ડાબી બાજુ બરાબર છે। આથી આ વિકલ્પ આ સમીકરણનો ઉકેલ છે। ચાલો જોઈ લઈએ છેલ્લો વિકલ્પ 2 4 તેનો ઉકેલ શું છે? અહીં આપણને મળ્યા 8। આથી આ સમીકરણનો ઉકેલ નથી। એક બીજો પ્રશ્ન જોઈએ। જો 2 1 આપેલ સમીકરણ 3x + y બરાબર p નો ઉકેલ છે તો p ની કિંમત શોધો। જો 2 1 આ સમીકરણનો ઉકેલ છે એટલે કે જો સમીકરણ 3x + y બરાબર p માં x ની કિંમત 2 અને y ની કિંમત 1 મૂકીએ
તો જમણી બાજુ ડાબી બાજુના બરાબર થશે. એટલા માટે સમીકરણમાં x ની કિંમત 2 અને y ની કિંમત 1 મૂકવાથી સમીકરણ કંઈક આવું થશે. 3 કૌંસમાં 2 + 1 બરાબર p, એટલે કે 6 + 1 બરાબર p, અને p ની કિંમત 7 મળશે. આ સમીકરણમાં p ની કિંમત 7 છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે દ્વિચલ સુરેખ સમીકરણના કેટલાક પ્રશ્નો ઉકેલ્યા. મળીએ આગળના વિડીયોમાં આનાથી સંબંધિત કેટલાક તથ્યો સાથે. આભાર.